આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ઓછા સમયમાં બનીને તૈયાર થતા અને ખૂબ જ ઓછી વસ્તુઓથી બનતા બિલકુલ મકેન્સ જેવા પોટેટો બાઇટ્સ। જ્યારે પણ તમને કંઈક લાઇટ અને ક્રિસ્પી ખાવાનું મન થાય ત્યારે તમે આ ટ્રાય જરૂરથી કરજો। એ તમે અવાજ સાંભળી શકો છો, એ બહારથી જેટલા ક્રિસ્પી છે અંદરથી ખોલીને બતાવું તો અંદરથી એટલા જ સોફ્ટ બને છે અને એ નાના મોટા બધાને પસંદ હોય છે અને બાળકોને તો એ ખૂબ જ પસંદ હોય છે। તો ચલો આપણે એની રેસીપી સ્ટાર્ટ કરીએ। એના માટે મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના બટેકા છે એને બાફી અને થોડી વાર ઠંડા થવા દીધા છે અને પછી એને ખમણી લીધેલા છે। બટેકા જ્યારે પણ તમે ખમણો ત્યારે એને ઠંડા થવા દેવાના। ગરમ બટેકાને ખમણશો તો એમાંથી પાણી નીકળશે। અને હવે એમાં આપણે મસાલા એડ કરીએ તો એમાં સ્વાદ પ્રમાણે નિમક અને મરીનો પાવડર મેં એડ કર્યો છે અને અહીં મેં 4 ચમચી કોર્નફ્લોર એડ કર્યો છે। જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય અને તમારે ફરાળમાં યુઝ કરવું હોય તો તમે તપકીનો પાવડર કે આરારોટ પણ લઈ શકો છો। અને 2 ચમચી મેં અહીંયા ચોખાનો લોટ એડ કર્યો છે। જો ચોખાનો લોટ તમારી પાસે ન હોય તો તમે ઘરમાં રહેલા ચોખાને પીસી અને ચાળી અને લોટ તૈયાર કરી શકો છો। પછી મેં અહીંયા થોડા ચીલી ફ્લેક્સ અને પિઝા સિઝનિંગ લીધેલું છે અને બાળકોનું પ્રિય એવું ચીઝ મેં અહીંયા 4 ક્યુબ ચીઝ છે એને ખમણીને લીધેલું છે। જો તમારી પાસે બીજા મસાલામાં ચીલી ફ્લેક્સ કે પિઝા સિઝનિંગ ન હોય તો તમે ખાલી નિમક અને મરીના પાવડરથી પણ બનાવી શકો છો। તો આપણે એને બધાને મિક્સ કરીને આવો લોટ બનાવી લેવાનો છે। જો તમારા લોટ થોડો ચીપચીપો લાગે તો તમે ચોખાનો લોટ કે કોર્નફ્લોર પાછો વધારે એડ કરી શકો છો। તો હવે એને આપણે સાઈડમાં રાખી અને થાળીને ઉલટી કરી અને એના ઉપર તેલ લગાવીશું। તમારે થાળી ન લેવી હોય તો તમે સીધું સ્ટેન્ડ ઉપર પણ કરી શકો છો અને એને એવી રીતે હાથેથી મસળી અને બરાબર આપણે એક રોલ બનાવી લેવાનો છે। તો આવી રીતે તમે કરશો એટલે એક સરખો રોલ આપણે તૈયાર કરી લેવાનો છે જેથી આપણા પોટેટો બાઇટ્સ છે એ એક સરખા જ બને અને આવી રીતે આપણે એક સરખા માપના એને કટ કરી લેવાના છે। અને મેં અહીંયા સાઈડમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે। તો હવે આપણે આ જે પોટેટો બાઇટ્સ છે એને આપણે તળી લેવાના છે। તમે જોઈ શકો છો આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે। તો હવે મેં એને તેલમાં નાખી દીધા છે। ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ એને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો જેથી મારા નવા વિડીયોના નોટિફિકેશન જે છે એ પણ તમને મળી રહે। તો આપણો ક્રિસ્પી એવો બટેકાનો નાસ્તો જે છે એ બનીને તૈયાર થઈ ગયો છે। સેમ પ્રોસેસથી હવે બાકીના જે પણ આપણા પોટેટો બાઇટ્સ છે એને પણ આપણે તળી લઈશું। તમે જોઈ શકો છો આપણા બધા પોટેટો બાઇટ્સ છે એ બનીને તૈયાર થઈ ગયા છે। તો અહીં આપણે 4 મીડિયમ સાઇઝના બટેકામાંથી પ્લેટ ભરીને નાસ્તો આપણે બનીને તૈયાર થઈ ગયો છે। ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે, ખૂબ જ ઓછી મહેનતમાં બની જાય અને ખૂબ જ ટેસ્ટી, જે નાના મોટા બધાને ભાવશે અને બાળકોને તો એ ખૂબ જ ભાવશે। તો તમે એનો અવાજ પણ સાંભળી શકો છો, કેટલો ક્રિસ્પી એવો એનો અવાજ છે અને અંદરથી પણ એટલા ખૂબ જ સરસ છે। તો તમે એક વખત બનાવજો અને એન્જોય કરો। તો ચલો ફ્રેન્ડ્સ, હવે મળીએ આગળના વિડીયોમાં। ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ।